मॉर्निंग बाळ मित्रों, हूँ पठिया श्रद्धाबा ओम शांति विद्यालय डिजिटल क्लास में आप सौनु हार्दिक स्वागत करूँ छूँ। धोरण बे मारी नोटबुक विषय छे कल्लोल। तो बाळ मित्रों, आज आपणे कल्लोल में पाठ पहलो शरणाय ढोलक अने रंग व्यवस्थित रीते पूरीशू। तो सौ प्रथम गीत गावानी मजा। तमारी पाठ्यपुस्तक में एक सरस मजानु गीत आपेलू छे, फरो फरो ने छोकरा फुदरड़ी, फरे उंदरड़ा उंदरड़ी, एवं गीत एक सरस मजानु तमारा पाठ्यपुस्तक में आपेलू हसे। तो तमारे ते गीत सरस रीते गावानु छे। तमने पाठ्यपुस्तकना वीडियो हसे एमां ए गीत आपेलू हसे। पछी नीचे छे, नीचेना शब्दों वाँचो अने मोटेथी बोलो। तो हूँ जे प्रमाणे बोलाऊ ए रीते बोलजो। पहला शू आवशे? उंदरडी। तो मारी साथे साथे बोलो, उंदरडी। फूदरडी। रमो, फरो, चांदो, मांदो, भागो, जागो, फरे। मारी साथे साथे मोटे थी बोलवानु छे, फरे, करे, जेम, तेम। तो सरस मजाना जे आ शब्दों आप्या छे ते तमारे शांति थी वाँचवाना छे अने मारी साथे बोलिया पण हशो तमे। पछी आगळ छे वार्ता वांसळी वाळो। तो तमे जो पाठ्यपुस्तकनो वीडियो जोयो होय तो तेमां सरस मजानी वार्ता छे वांसळीवाळो। एक सुंदर मजानुं ગામ હોય છે, ત્યાં ઉંદરડાનો બહુ જ ત્રાસ વધી જાય છે, ઉંદરડા હેરાન કરતા હોય છે, જ્યાં જો ત્યાં તમને ઉંદરડા જોવા મળતા હોય છે। તો એક વાંસળીવાળો આવે છે અને એ કહે છે કે હું તમારી સમસ્યા એટલે કે તમારી આ મુશ્કેલીને દૂર કરી શકું, હું ઉંદરડાને ભગાડી શકું છું। તે પોતાની વાંસળીની ધૂન પર બધા જ ઉંદરડાને પોતાની પાછળ લઈ જતો હોય છે અને ગામ લોકો પણ તેને પૈસા આપતા હોય છે। पछी तेने गाम लोको पैसा आपवानी ना पाड़े छे एटले ते वासड़ी वगाड़ी अने छोकराने पाछळ लई जाय छे। पछी गाम लोको समझी जाय छे अने तेने पैसा आपी दे छे। पछी ते वासड़ी वाळो क्यां जतो रहे छे? बीजे गाम जतो रहे छे। एवी सरस मजानी वार्ता छे तमारी पाठ्यपुस्तकमां, ते तमे वीडियो જોયો હશે। તો તમે તે વિડીયો જોયો હોય તો હવે આપણે પાઠ્યપુસ્તકની વાંસળીવાળો વાર્તા સાંભળો, વાંચો અને માગ્યા મુજબ જવાબ લખો। તો આપણે પ્રશ્નના જવાબ લખવાના છે। પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચા વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરવાનું છે અને એક કરતાં વધુ જવાબ પણ આમાં હોઈ શકે છે। પહેલું વાંચીશું, ગામમાં બધી જગ્યાએ શું દેખાતું હતું? તો ગામમાં બધી બાજુ શું દેખાતું હતું? સાપ, વાંદરા, કૂતરા કે ઉંદરો? તો આપણને બધાને ખબર છે, આપણે વાર્તા સાંભળી છે, તો કોણ હોય છે? ઉંદરો હોય છે। તો ઉંદરોની આગળ જે ચોરસ બોક્સ આપેલું છે ત્યાં ખરાની નિશાની કરવાની। બીજું, એક દિવસ કોણ આવ્યું? વાંસળીવાળો, મદારી, જાદુગર કે ફળવાળો? તો ગામમાં કોણ આવે છે? વાંસળીવાળો। પહેલા જ નંબરે લખેલું છે તો પહેલા ખાનામાં સાચાની નિશાની કરવાની છે। વાંસળીવાળો છેવટે ક્યાં પહોંચશે? શું છે? વાંસળીવાળો છેલ્લે ક્યાં પહોંચશે? બજારમાં, શહેરમાં, બીજે ગામ કે નદી કિનારે? તો વાંસળીવાળો છેલ્લે ક્યાં વહી જાય છે? બીજે ગામ, બરાબર ને? અહીં તમને ત્રીજું જે આપેલું છે તો તેમાં ત્રીજા નંબરે લખ્યું છે બીજે ગામ, તો ત્યાં ટીક કરો। અહીં મારે પાછી મારી નોટબુકમાં કરવાનું રહી ગયું છે એટલે તમે તમારી જાતે તમારી નોટબુકમાં બીજે ગામ લખ્યું તેની આગળ ટીક કરી નાખજો। પછી ચોથું છે, વાંસળીવાળાએ શું શું પહેરેલું છે? તો વાંસળીવાળાએ શું પહેર્યું હતું? લાલ ટોપી અને પીળો ડગલો। તો પહેલા નંબરના જે બે ઓપ્શન છે, પહેલું અને બીજું, લાલ ટોપી, પીળો ડગલો, આ બંને ખાનામાં સાચાની નિશાની
કરી નાખો। પાંચમો છે અમે આ ઉંદરોથી હારી ગયા, એટલે તો આનો આપણે અર્થ લખવાનો છે કે અમે ઉંદરોથી હારી ગયા તો શું થાય, ઉંદરો ખૂબ જ હેરાન કરતા હતા કે ઉંદરો ખૂબ વધારે હતા, તો શું થશે એનો અર્થ કે ઉંદરો ખૂબ જ હેરાન કરતા હતા માટે લોકો હારી ગયા હતા। તો પહેલા નંબરે જે લખેલું છે તે સાચાની નિશાની કરો। છઠ્ઠું, વાસળીવાળો નદી ઓળંગી ગયો એટલે શું, તો વાસળીવાળો નદીમાં ડૂબી ગયો કે વાસળીવાળો નદીના સામા કાંઠે પહોંચી ગયો, બેમાંથી શું અર્થ થશે, વાસળીવાળો નદીના સામા કાંઠે પહોંચી ગયો। સાતમું, ચારે કોર હો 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 એટલે શું, તો શું જવાબ આવશે, બધી બાજુ સૌ હસતા હતા કે બધી બાજુથી જાત જાતના અવાજ આવતા હતા, તો જવાબ આવશે બધી બાજુથી જાત જાતના અવાજ આવતા હતા, તો ત્યાં તેની આગળ બોક્સ છે ત્યાં ટીક કરો। પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો। પહેલી ખાલી જગ્યા છે એક હતું ગામ એમાં ઘણા ખાલી જગ્યા હતા, તો ગામમાં શું હતા, ઉંદરો। પહેલી ખાલી જગ્યામાં લખો ઉંદરો। બીજી ખાલી જગ્યા છે આમ જાઓ તો ખાલી જગ્યા તેમ જાઓ તો ખાલી જગ્યા, તો બધી બાજુ શું હતું, માત્ર ને માત્ર ઉંદરો જ, તો પહેલી ખાલી જગ્યામાં પણ લખો ઉંદરો અને બીજી ખાલી જગ્યામાં પણ લખો ઉંદરો। ત્રીજું, ગામ લોકોએ વાસળીવાળાને ખાલી જગ્યા રૂપિયા આપવાનું કહ્યું, તો ગામ લોકોએ કેટલા રૂપિયા આપવાનું કહ્યું હતું, પહેલાં 1000, તો લખો ત્રીજી ખાલી જગ્યામાં 1000। ચોથું, ખાલી જગ્યા મારવાના તે 1000 રૂપિયા હોય, ગામ લોકો શું કહે છે, ખાલી જગ્યા મારવાના તે 1000 રૂપિયા હોય, કોને મારવાના, ઉંદરોને, તો ચોથી ખાલી જગ્યામાં લખો ઉંદરો। પાંચમું, વાસળીવાળાએ પહેલી વખત વાસળી વગાડી ત્યારે ગામના બધા ખાલી જગ્યા તેની પાછળ જવા લાગ્યા, તો વાસળી વગાડી સૌ પ્રથમ ત્યારે ગામના બધા કોણ ગયું હતું, ઉંદરો, તો પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે ઉંદરો। છઠ્ઠું, વાસળીવાળાએ બીજી વખત વાસળી વગાડી ત્યારે ગામના બધા ખાલી જગ્યા તેની પાછળ ગયા, તો ગામના બધા છોકરાઓ અથવા તો બાળકો, તમે કોઈ પણ શબ્દ લખી શકો કે ગામના બધા બાળકો અથવા તો છોકરાઓ તેની પાછળ ગયા। સાતમું, લે ભાઈ વાંસળીવાળા લે તારા ખાલી જગ્યા રૂપિયા ને જા હવે તું બીજે ગામ, શું કહે છે ગામ લોકો તેને, કે આ તારા પૈસા લે અને અહીંથી બીજે ગામ ચાલ્યો જા, તો કેટલા રૂપિયા આપે છે, 1000, સાતમી ખાલી જગ્યામાં લખો 1000। આઠમું, ઉંદરોને ખાલી જગ્યામાં લઈ જનારા વાસળીવાળાને ગામ લોકોએ ખાલી જગ્યા રૂપિયા આપ્યા નહીં, કોને નદીમાં, સોરી ઉંદરોને ક્યાં લઈ ગયો તો નદીમાં, તો પહેલી ખાલી જગ્યામાં લખો નદી અને બીજી ખાલી જગ્યામાં 1000, કારણ કે ગામ લોકો પહેલાં તેને 1000 રૂપિયા આપવાની ના પાડતા હોય છે। આગળ આવશે પ્રશ્ન નંબર 3, આપેલા વાક્યોમાં વાક્ય ચકાસીને સાચું કે ખોટાની નિશાની કરવાની છે। પહેલું છે ઉંદરો કોઈને ઊંઘવા દેતા ન હતા, તો વાક્ય કેવું આવશે, સાચું। બીજું, કબાટમાંથી ઉંદરો નીકળતા હતા, તો બીજું વાક્ય પણ કેવું આવશે, સાચું। ત્રીજું છે બધા જ ઉંદરો સરખા રંગના હતા, તો ત્રીજું વાક્ય કેવું આવશે, ખોટું, કારણ કે ઉંદર તો કાળા ધોળા કાબરચિત્રા વગેરે હતા। ચોથું, ગામ લોકો ઉંદરોથી દુઃખી રહેતા હતા, તો ચોથું વાક્ય કેવું આવશે, સાચું। પાંચમું, વાસળીવાળાને લાંબી દાઢી હતી, તો પાંચમું વાક્ય ખોટું। છઠ્ઠું વાક્ય છે વાંસળીનો અવાજ ઉંદરોને ખૂબ જ ગમતો હતો, તો વાક્ય કેવું આવશે, છઠ્ઠું, સાચું આવશે, કારણ કે તેમને અવાજ ગમતો હતો એટલે જ તેની પાછળ ગયા હતા। સાતમું છે બધા જ ઉંદરો પાણીમાં ડૂબી ગયા, તો આ વાક્ય કેવું આવશે, સાચું। આઠમું વાક્ય છે વાંસળીનો અવાજ બધા જ બાળકોને જરાય ગમતો ન હતો, વાંસળીનો અવાજ બધા જ બાળકોને જરાય ગમતો ન હતો,
तो आठमुं वाक्य आवशे खोटू, कारण के बाळकोने पण अवाज गमतो हतो एटले बाळको पण तेमनी पाछळ गया हता। नवमुं वाक्य छे, लोको बधा गभराया रखेने छोकरा पाणीमां डूबी जाय। એટલે કે બધા લોકો ગભરાઈ ગયા કે વાસળીવાળો છોકરાને પાછળ લઈ જાય છે, તો જે રીતે ઉંદરો ડૂબી ગયા એ રીતે આપણા છોકરા પણ ડૂબી જશે। તો આ વાક્ય સાચું છે, ગામ લોકો આવું બોલે છે। દસમું, ગામ લોકોએ વાસળીવાળાને 5000 રૂપિયા આપ્યા। તો દસમું વાક્ય કેવું આવશે? ખોટું આવશે। કેટલા રૂપિયા આપ્યા હતા? 1000। કેટલા આપ્યા હતા? 1000। એટલે દસમું વાક્ય કરો ખોટું। અગિયારમું વાક્ય છે, વાંસળીવાળો એ જ ગામમાં રહેવા લાગ્યો। તો અગિયારમું વાક્ય કેવું આવશે? ખોટું આવશે, કારણ કે ગામ લોકોએ તેને 1000 રૂપિયા આપ્યા અને કહ્યું હવે તું બીજે ગામ ચાલ્યો જા। પ્રશ્ન નંબર 4, પ્રશ્ન નંબર 3 તમે બધાએ બાળમિત્રોએ ખરા ખોટા વ્યવસ્થિત રીતે તમારી નોટબુકમાં કરી નાખ્યા છે, બરાબર ને? હવે આપણે આગળ પ્રશ્ન નંબર 4 જોઈશું। નીચેના પ્રશ્નોના 1-2 વાક્યમાં જવાબ આપો। પહેલું છે, ઘરમાં ક્યાં ક્યાં ઉંદર જોવા મળતા હતા? તો લખો જવાબમાં, ઘરમાં ઉંદરો પેટીમાં, કબાટમાં તેમજ ચારે બાજુ જોવા મળતા હતા। ઘરમાં ઉંદરો પેટીમાં, કબાટમાં તેમજ ચારે બાજુ જોવા મળતા હતા। પ્રશ્ન નંબર 2, ઉંદરો કેવા કેવા હતા? લખો જવાબમાં, ઉંદરો નાના, મોટા, જાડા, પાતળા અને કાળા ધોળા હતા। ઉંદરો નાના, મોટા, જાડા, પાતળા અને કાળા ધોળા હતા। ત્રીજો છે, ઉંદરોને લીધે કઈ કઈ મુશ્કેલી થતી હતી? લખો જવાબમાં, ઉંદરોને લીધે લોકો સુખે ઊંઘી ન શકે, ખાઈ ન શકે, પી ન શકે વગેરે મુશ્કેલી થતી હતી। ઉંદરોને લીધે લોકો સુખે ઊંઘી ન શકે, ખાઈ ન શકે, પી ન શકે વગેરે મુશ્કેલીઓ થતી। ચોથું, ભાઈ અમે તો કંટાળ્યા, આ વાક્ય કોણ બોલે છે? તો લખો જવાબમાં, આ વાક્ય ગામના લોકો બોલે છે। આ વાક્ય ગામના લોકો બોલે છે। પાંચમું છે, ઉંદરોને દૂર કરવા ગામ લોકોએ વાંસળીવાળાને શું કહ્યું? લખો જવાબમાં, ઉંદરોને દૂર કરવા ગામ લોકોએ વાંસળીવાળાને કહ્યું કે ઉંદરોને અહીંથી કાઢો તો તમને 1000 રૂપિયા આપીશું। શું કીધું વાંસળીવાળાને? કે ઉંદરોને દૂર કરવા ગામ લોકોએ વાંસળીવાળાને કહ્યું કે ઉંદરોને અહીંથી કાઢો તો તમને 1000 રૂપિયા આપીશું।
तो आ पांचमो प्रश्न जवाब पण तमे बाळ मित्रों लखी लीधो हशे। हवे आगळ आवशे प्रश्न नंबर 6। हूँ जे रीते पूराऊ ए रीते तमारे साथे साथे लखतुं पण जवानुं छे, बराबर। तमारी नोटबुक व्यवस्थित अने सुंदर अक्षरे पूरवानी छे। छठो प्रश्न छे, वांसळी वाळो ઉંદરોને નદી તરફ કેમ લઈ ગયો, બરાબર। વાંસળીવાળો ઉંદરોને નદી તરફ કેમ લઈ ગયો હતો, તો આપણે લખીશું જવાબમાં, વાંસળીવાળો ઉંદરોને નદી તરફ લઈ ગયો કારણ કે બધા ઉંદરો નદીમાં ડૂબી જાય। વાંસળીવાળો ઉંદરોને નદી તરફ લઈ ગયો કારણ કે બધા ઉંદરો નદીમાં ડૂબી જાય। સાતમું છે, લાવો ભાઈ 1000 રૂપિયા, આ વાક્ય કોણ બોલે છે, તો લખો જવાબમાં, આ વાક્ય વાંસળીવાળો બોલે છે। આઠમું, રૂપિયા કેવા અને વાત કેવી, જા છાનો માનો ચાલ્યો જા, આ વાક્ય કોણ બોલે છે, રૂપિયા કેવા અને વાત કેવી, જા છાનો માનો ચાલ્યો જા, તો વાંસળીવાળાને ગામ લોકો આવું કહે છે, રૂપિયા આપવાની ના પાડતા હોય છે ને ત્યારે, તો લખો જવાબમાં ગામ લોકો। આઠમામાં લખો જવાબ ગામ લોકો। નવમો, ગામ લોકોએ પૈસા ન આપ્યા તેથી વાંસળીવાળાએ શું કર્યું, તો લખો આપણે જવાબમાં, ગામ લોકોએ પૈસા ન આપ્યા તેથી વાંસળીવાળાએ બીજી વાર વાંસળી વગાડી અને ગામના બધા છોકરાને તેની પાછળ નદી તરફ લઈ ગયો। ગામ લોકોએ પૈસા ન આપ્યા તેથી વાંસળીવાળાએ બીજી વાર વાંસળી વગાડી અને ગામના બધા છોકરાને તેની પાછળ પાછળ નદી તરફ લઈ ગયો। દસમો પ્રશ્ન, વાંસળીનો સૂર સાંભળી આવેલા બાળકો કેવા હતા, લખો જવાબમાં, વાંસળીનો સૂર સાંભળી આવેલા બાળકો નાના મોટા જાડા પાતળા તેમજ કાળા ધોળા હતા। વાંસળીનો સૂર સાંભળીને આવેલા બાળકો નાના મોટા જાડા પાતળા તેમજ કાળા ધોળા હતા। અગિયારમો પ્રશ્ન છે, અરે ઊભા રહો આ વાક્ય કોણ બોલે છે, તો લખો જવાબમાં ગામ લોકો। અગિયારમા પ્રશ્નનો જવાબ લખો સામે લીટી છે ત્યાં, ગામ લોકો। બારમો પ્રશ્ન, વાંસળીવાળાની પાછળ છોકરા જવા લાગ્યા ત્યારે ગામ લોકોએ વાંસળીવાળાને શું કહ્યું, તો લખીશું આપણે જવાબમાં કે વાંસળીવાળાએ શું કહ્યું હતું, લખો જવાબ, વાંસળીવાળાની પાછળ છોકરાઓ જવા લાગ્યા ત્યારે
गाम लोकोए वासड़ी वाड़ाने कह्यु त्यारे गाम लोकोए वासड़ी वाड़ाने कह्यु ले तारा हजार रुपया ले तारा हजार रुपया ने हमें जातो बीजे गाम। वासड़ीवाड़ानी पाछळ छोकराओ जवा लाग्या त्यारे गाम लोकोए वासड़ीवाड़ाने कह्यु ले तारा हजार रुपया ने हमें जातो बीजे गाम। तो आ बारे बार प्रश्नों जवाब तमे व्यवस्थित लख्या हसे। हमें आगळ प्रश्न नंबर 5 छे। वासड़ीवाड़ो वार्ताना आधारे नीचेना चित्रोने योग्य नंबर आपी गोठवो। तो तमे जोई शको छो नीचे 5 चित्र आपेला छे। तो पहलू चित्र छे, बीजी लाइन में तमे पहलू चित्र जुओ उंदर आम तेम दौड़े छे। तो पहला शुं होय छे कि एक सुंदर मजानुं गाम होय छे अने त्यां उंदरोनो त्यां त्रास वधे छे, त्यां उंदरोनो त्रास वधी जाय छे, एटले बधी बाजु नकरा उंदर ज उंदर देखाय छे। तो त्यां करो तमे एकड़े एक। पछी बीजू छे के तेनी बाजू में जे बीजू चित्र आपेलू छे त्यां नंबर बे आपो के वासड़ीवाड़ाने लोको कहे छे के तमारी वासड़ी वगाड़ी अने बधा उंदरोने लई जाओ, बराबर। पछी पहली लाइन में त्रीजू चित्र छे त्यां करो त्रगड़े त्रण, कारण के त्यां वासड़ी वगाड़ी अने वासड़ीवाड़ो बधा उंदरने भेगा करे छे। पछी नंबर 4 के वासड़ीवाड़ानी पाछळ पाछळ उंदरो जाय छे, तो पहला नंबरनुं जे चित्र छे त्यां नंबर आपो चौगड़े 4। पछी छेल्ले 5 नंबर वच्चेनुं चित्र आपेलुं छे, वासड़ीवाड़ानी पाछळ छोकराओ જાય છે તો ત્યાં આપો નંબર 5। એ ચિત્ર છેલ્લું આવશે કે વાંસળીવાળો વાંસળી વગાડી અને છોકરાઓને તેની પાછળ લઈ જાય છે। તો 4 5 3 1 2 આ રીતે નંબર તમારી નોટબુકમાં લખાશે, વ્યવસ્થિત રીતે જોઈ લેજો, બરાબર। હવે આગળ છે વાંસળીવાળો વાર્તાના આધારે નીચેના પ્રશ્નોની ચર્ચા તમારા મિત્રો સાથે તમારે કરવાની છે, બરાબર। આ જે 5 ચિત્રો આપેલા છે તેની ચર્ચા તમારે તમારા મિત્રો સાથે કરવાની। આગળ પ્રશ્ન નંબર 6। નીચે આપેલા વાક્યોને યોગ્ય નંબર આપી વાર્તાના ક્રમમાં ગોઠવો। તો પહેલું વાક્ય શું આવશે, એક હતું ગામ। તો આ સાઈડ તમે જોઈ શકો છો મેં છેલ્લા ખાનામાં નંબર આપેલો છે એકડે એક, ત્યાં કરો એક, એક હતું ગામ। પછી ગામમાં બધે જ ઉંદર, લખો ત્યાં નંબર 2, ગામમાં બધે જ ઉંદર એ વાક્ય લખ્યું છે તેની આગળ બોક્સમાં કરો બગડે 2। ત્રીજો નંબર બધા જ કંટાળ્યા હતા, પહેલું જ વાક્ય છે ત્યાં લખો 3, બધા જ કંટાળ્યા હતા। પછી ચોથું આવશે વાંસળીવાળો આવ્યો, પહેલી બાજુ જે આપેલા છે બોક્સ એમાં છેલ્લું બોક્સ વાંસળીવાળો આવ્યો। પછી 5મા નંબરે આવશે બધા ઉંદર પાણીમાં ડૂબી ગયા, પહેલેથી બીજું વાક્ય બધા જ ઉંદર પાણીમાં ડૂબી ગયા। પછી નંબર 6, તો આ બાજુ છેલ્લેથી બીજું વાક્ય ગામવાળાએ પૈસા આપવાની ના પાડી, એની ઉપર નંબર 7 વાંસળીવાળાએ ફરી વાંસળી વગાડી। પછી નંબર 8, આ બાજુ ત્રીજું વાક્ય છોકરા તેની પાછળ ચાલતા થયા, એ લખ્યું છે ત્યાં નંબર 8 આપો કે છોકરાઓ તેની પાછળ ચાલતા થયા। છેલ્લું વાક્ય નંબર 9, વાંસળીવાળો પૈસા લઈ ચાલતો થયો। તો 3 5 8 9 4 2 7 6 1 આ પ્રમાણે વાર્તાના ક્રમ તમે જોઈ શકો છો આવી જશે, બરાબર। આગળ છે સરખામણી, નીચેના ચિત્ર જુઓ અને મૌખિક જવાબ આપો। એમાં પહેલું છે આ બે ચિત્રમાં સરખું શું છે, તો તમને શું દેખાય છે, એક ચિત્ર સાચું એટલે કે કોઈ મરઘીનું સાચું હોય એવું છે અને એક કાર્ટૂન જેવું દેખાય છે, બરાબર। તો એ બેમાં સરખું સરખું શું થશે કે એક ચિત્ર સાચું છે અને એક ચિત્ર કાર્ટૂન છે। પછી આ ચિત્રમાં બંને ચિત્રોમાં જુદું જુદું શું છે, તો ઉપરના ચિત્રમાં તમે જોઈ શકો છો કે મરઘી અને તેનું
बच्चू आपेलू छे ने नीचे तो खाली मात्र रीछ ज आपेलू छे तो ते जुदू जुदू थशे बराबर। पछी आगळ तमे टीवी पर क्या कार्टून जो छो तेमना नाम लखो तो ऊपर तमने ते जगह आपेली छे त्यां तमारे लखवानुं छे के तमे कया कार्टून जो छो। छोटा भीम जो छो, टॉम एंड जेरी जो छो, सीवा जो छो, सिंचेन जो छो, डोरेमोन, तमने जे कार्टूननुं नाम सारूं लागतुं होय, तमे जे कार्टून जोता होय, तमने गमतुं होय तेनुं नाम तमारे त्यां लखवानुं छे। पछी छे गीत गावानी मजा। पाठ्यपुस्तकमां आपेलुं ऊं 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 बीन જોર છે તાળી ગીત ગાવ અને નીચેનો ફકરો વાંચો તો તમારે તે ગીત તમારી જાતે ગાવાનું છે અને ફકરો હું વાંચું તે તમારે સાંભળવાનો છે બરાબર। પહેલાના સમયમાં સાપ નાગ વાંદરા રીંછના ખેલ બતાવનાર મદારીઓ ઘણી વખત જોવા મળતા હતા। તેઓ તેમની પાસે રહેલી બીન વગાડે એટલે તેની સામે રહેલો સાપ કે નાગ મદારીને ડોલતો જોઈને ડોલે। મદારીની સાથે રહેલ વાંદરો ક્યારેક વાંસળી વગાડે તો ક્યારેક ઢોલક વગાડે। બાળકો આ બધા ખેલ જોઈ તાળીઓ વગાડે। તમે આવા મદારીના ખેલ તમે જોયા છે? જો હા તો તેની ચર્ચા કરો અને ના તો તમારા માતા પિતા કે શિક્ષક પાસેથી મદારી વિશે વધુ જાણો બરાબર। તો તમે બધાએ લગભગ આ મદારી જોયા જ હશે, તમારા ગામમાં આવતા હોય તો જોયા હોય બરાબર, કે એ રીતે વાંસળી પોતાની બીન વગાડતો હોય તો કોઈ ઢોલક વગાડતું હોય તો સાપને નચાવે, અલગ અલગ બધા જીવજંતુ વીછી સાપ એવું બતાવે, કોઈ ઉપર દોરી ઉપર ચાલતું હોય એવું હોય બરાબર, એવું બધું તમે જોયું હશે। તો ગીત પરથી આપણે પ્રશ્નના જવાબ લખીશું। નીચેના પ્રશ્નના જવાબ માટે સાચા વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરવાની છે બરાબર। તો પહેલું છે વાંદરો શું વગાડે છે, તો વાંદરો શું વગાડે છે? વાંસળી। છેલ્લા ખાનામાં કરો વાંસળી છે ત્યાં આગળ ટિક કરી નાખો વાંસળી। બીજું, મદારી બાળકોને શું કરવાનું કહે છે, તો શું કહે છે મદારી? મદારી બધા બાળકોને શું કહે? તાળી વગાડો। તો પહેલા નંબરનું છે ત્યાં ટિક કરો, તાળી વગાડવાનું કહે છે। હવે આવશે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નના જવાબ આપો। એમાં પહેલો પ્રશ્ન છે, બીન અને ઢોલકનો અવાજ કેવો આવે છે બરાબર। લખો જવાબમાં, બીનનો અવાજ ઊ ઊ ઊ, બીનનો અવાજ ઊ ઊ ઊ, અને ઢોલકનો અવાજ ઢમ ઢમ ઢમ, ઢોલકનો અવાજ ઢમ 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 આવે છે। બીનનો અવાજ ઊ ઊ ઊ અને ઢોલકનો અવાજ ઢમ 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 આવે છે। બીજું છે, રસી ઉપર કોણ કેવી રીતે ચાલે છે, રસી ઉપર કોણ કેવી રીતે ચાલે છે? તો લખો જવાબમાં, રસી ઉપર છોકરી ધીરે ધીરે ચાલે છે, રસી ઉપર છોકરી ધીરે ધીરે ચાલે છે। ત્રીજું છે, મદારીએ સાપને ક્યાં રાખ્યો છે? લખો જવાબમાં, મદારીએ સાપને મોટી પેટીની અંદર થેલીમાં રાખ્યો છે। મદારીએ સાપને મોટી પેટીની અંદર થેલીમાં રાખ્યો છે। આગળ છે પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો। પહેલું, આવ્યો મૂછાળો ખાલી જગ્યા બજાવો બચ્ચો તાળી, તો લખો ખાલી જગ્યામાં મદારી। આવ્યો મૂછાળો મદારી બજાવો બચ્ચો
ताली। बीजू, साप खाली जगह ने खाली जगह छे, तो पहली खाली जगह में लखो काड़ो अने बीजी खाली जगह में लखो मोटो। साप काड़ो अने मोटो छे। त्रीजी खाली जगह, मोटी पेटी नी अंदर खाली जगह छे, तो मोटी पेटी में शू हतु? थेली, अने थेली नी अंदर साप। तो आपणे खाली एटलू लखवानू के मोटी पेटी नी अंदर थेली छे। तो लखो त्रीजी खाली जगह में थेली। पछी छे प्राणीओ अने पक्षीओ। आपणे आपणी आसपास अनेक जातना प्राणीओ अने पक्षीओ जोईए छीए। आ बधा प्राणीओ पक्षीओना रंग, कद, देखाव अने शरीरनी रचना जुदी जुदी होय छे। आपणे तेमने तेमना खास लक्षणोने आधारे ओळखीए छीए। पहેલું છે, નીચેના ચિત્રો જુઓ અને તેમાં રહેલા પ્રાણી કે પક્ષી ઓળખી તેને ક્યાં જોયું છે, તે કેવું હતું તે વિશે લખવાનું છે। પહેલું છે, વાંદરાનું ચિત્ર આપેલું છે અને ત્યાં તમારી નોટબુકમાં લખેલું જ હશે, મેં ઝાડ પર વાંદરો જોયો છે, તેનું મોં કાળું હતું, બરાબર। બીજું ચિત્ર છે કુકડાનું, તો ત્યાં આપણે લખવાનું, મેં છાપરા પર કૂકડો જોયો હતો। લખો, મેં છાપરા પર કૂકડો જોયો હતો। તે કૂકડે કૂક બોલે છે, તે કૂકડે કૂક બોલે છે। આગળ પાછળ પત્તું ફેરવો, પાના નંબર 10 પર પહેલું ચિત્ર છે કાગડાનું, તો લખો ત્યાં, મેં કાગડો ઝાડ પર જોયો હતો, તે કાળા રંગનો હતો। મેં કૂતરો ગામમાં જોયો છે, અથવા તો મેં કૂતરા ગામમાં જોયા છે, તે કાળા, રાતા અને કાબરચિત્રા હોય છે। આગળ, મેં કોયલ ઝાડ પર જોઈ છે, તેનો અવાજ મધુર હોય છે। કબૂતરનું ચિત્ર છે, મેં કબૂતર કૂવામાં જોયું છે, તેની નાની ચાંચ હોય છે। શિયાળ છે, મેં શિયાળ જંગલમાં જોયું છે, અથવા તો તમે પ્રાણી સંગ્રહાલયમાં જાઓ તો એ પણ લખી શકો કે મેં શિયાળ પ્રાણી સંગ્રહાલયમાં જોયું છે, શિયાળ માંસાહારી પ્રાણી છે। આગળ મોર, તો મોર તો બધાએ જોયો જ હશે, મેં મોર ખેતરમાં જોયો છે, અથવા તો તમે ઘરની આસપાસ જોયો હોય તો ત્યાં પણ લખી શકો, તેને રંગબેરંગી પીછા હોય છે। ઘુવડનું ચિત્ર છે, મેં ઘુવડ ઝાડ પર જોયું છે, ઘુવડ રાત્રે જોઈ શકે છે, બરાબર। ઘુવડને માત્ર રાત્રે જ દેખાય છે, તે દિવસે જોઈ શકતું નથી। વાઘ, મેં વાઘ પ્રાણી સંગ્રહાલયમાં જોયો હતો, તેના શરીર પર કાળા પટ્ટા હતા। ચકલી, મેં ચકલી માળામાં જોઈ છે, અથવા તો અમારા ઘરની આજુબાજુ જોઈ છે, તમારે જે લખવું હોય તે। ચકલીનું આયુષ્ય સૌથી ઓછું હોય છે, જો બાળ મિત્રો, ચકલીનું આયુષ્ય પક્ષીઓમાં બધાથી ઓછું હોય છે। છેલ્લું ચિત્ર છે ગામનું, સોરી ગાયનું, મેં ગાય મારા ઘરે જોઈ છે, જો તમારા ઘરે હોય તો એમ લખવાનું, નકર શું કહેવાનું કે આજુબાજુના ઘરે જોઈ છે અથવા તો ગામમાં જોઈ છે। ગાય આપણને દૂધ આપે છે, શું આપે છે? દૂધ આપે છે। તો આટલા મેં તમને ચિત્રો અને તેની સામે પક્ષીઓમાં શું ખાસિયત છે અને ક્યાં જોયું છે તે લખાવ્યું, બરાબર। આગળ તમે જોઈ શકો છો પાના નંબર 11 ઉપર પહેલું હંસનું ચિત્ર આપેલું છે, તો એ તે તમારે જાતે લખવાનું છે। બીજું છે માછલીનું, મેં અહીં લખ્યું છે, તમને આવડે તો જાતે લખવાનું, નકર તમે આમાંથી જોઈને પણ લખી શકો છો। માછલી, તો મેં માછલી તળાવમાં જોઈ છે, માછલીઓ રંગબેરંગી હોય છે। પછી આગળ બકરીનું ચિત્ર છે, તો બકરી ક્યાં હોય? વાડામાં, તેને કેટલા શિંગડા હોય છે? બે। પછી બિલાડીનું ચિત્ર છે, તો બિલાડી તો બધાએ જોઈ જ હોય, તો એના વિશે લખવાનું। પછી ઘોડો, તો ઘોડો તબેલામાં હોય, આપણે ઘોડાની સવારી કરીએ, બરાબર ને। પછી
बतक, तो बतक पण सरोवर में होय तेनी केवी चांच होय छे? लाल रंगनी। तो सरस मजानुं आपणे चित्र जोईए अने सामे तेनुं वर्गीकरण एनुं विवरण करवानुं छे के चित्र जोई अने लखवानुं छे के पक्षी केवुं होय अने क्यां होय। पछी छेलुं चित्र छे सापनुं। मैं साप खेतरमां जोयो छे, तेनो रंग કાળો હોય છે, બરાબર? તો આ રીતે તમારે પાના નંબર 11 પર જે ચિત્ર આપેલા છે તે જાતે લખવાના છે। પછી છે નીચે આપેલા પ્રાણી કે પક્ષીને ખોરાક લેતા જુઓ અને મિત્રો સાથે ચર્ચા કરો તથા તેનો અભિનય કરો કે ગાય કેવી રીતે પાણી પીવે છે, કૂતરો કેવી રીતે પાણી પીવે છે, ઉંદર રોટલી કેવી રીતે ખાય છે એની તમારે અભિનય એટલે કે કઈ રીતે કરે એની તમારે એક્ટિંગ કરવાની છે, બરાબર? હવે નીચે એક જાણવા જેવું આપેલું છે, ગાય ભેંસ ઘોડો વગેરે જે પ્રાણીઓ છે તે હોઠથી પાણી પીવે છે। શું કરે છે? હોઠથી પાણી પીએ છે, બરાબર? કૂતરો, બિલાડી, વાઘ, સિંહ વગેરે જે આવા પ્રાણીઓ હોય છે તે પોતાની જીભ, તેમની જીભમાં ખાડો હોય છે તે જીભેથી પાણી પીવે છે। આ એક સરસ મજાનું જાણવા જેવું છે, આપણે યાદ રાખવાનું છે। પછી આગળ પાના નંબર 12, ભાષા જ્ઞાન। પહેલું, ગુજરાતી ભાષામાં શબ્દો કેવી રીતે લખાય ઉદાહરણ જો અને સાચી રીતે શબ્દો લખો। તો તમે જોવો છો ઉપર પહેલાં લખ્યું છે ફુગ્ગા, તો તે લીટીમાં વ્યવસ્થિત આખી લીટીમાં લખ્યા છે, અને બીજું લખ્યું છે ફુગ્ગા ખાલી ઉપરની લીટી અડાડી નીચે જગ્યા ખાલી છે। તો કઈ રીતે ફુગ્ગા લખાય? પહેલી રીતે જે લખેલું છે એ રીતે ત્યાં સાચું કર્યું છે, પછી ખોટું, પછી હિંચકો પણ અને કેરી પણ તમે જોઈ શકો છો। તો એ જ રીતે નીચે બીજા શબ્દ આપેલા છે, ખેતર, ગીત, ચકલી, તો તમારે એ શબ્દ જોઈ જોઈને વ્યવસ્થિત લખવાના છે। તો જોઈ જોઈ અને સામે વિદ્યાર્થી મિત્રો લખી નાખજો। પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યો વાંચી તેમાંથી શ્ર, જ્ઞ અને ક્ષ વાળા શબ્દો શોધો અને તેને ફરીથી લખવાનું છે। તો વાક્ય આપેલું છે અને સામે તમને સરસ મજાનું બોક્સ આપેલું છે, તો જે બે લાલ લીટી તમને દેખાય છે એ લાલ લીટીની વચ્ચે શબ્દ લખાવવો જોઈએ। માત્ર કરવાનું આવે અથવા તો રસ્વાવાળું દીર્ઘાવાળું કરવાનું આવે તો તે લાલ લીટીની નીચે, અને માત્ર હોય તો લાલ લીટીની ઉપર। તો આ રીતે સુંદર અક્ષરે લખવાનું છે। તમને મારામાં થોડું આછું દેખાય છે પણ તમારી નોટબુકમાં તમે જોઈ શકો છો। તો પહેલું વાક્ય વાંચું છું, મેં ગાંધી આશ્રમ જોયો છે, તો આમાંથી આપણને શ્ર, જ્ઞ કે ક્ષ વાળો શબ્દ કયો દેખાય છે? આશ્રમ। તો સામે તમે ખાનામાં લખી શકશો આશ્રમ। બીજું, આજે અમે વૃક્ષ વાવ્યા, તો આમાં વૃક્ષ, ક્ષ વાળો શબ્દ લખવાનો છે। તો સામે બોક્સ આપેલું છે ત્યાં લખો વૃક્ષ। ત્રીજું, મંદિરમાં યજ્ઞ થતો હતો, તો આમાંથી શું આવશે? યજ્ઞ। વડીલોની આજ્ઞાનું પાલન કરવું જોઈએ, તો આમાંથી કયો શબ્દ આવશે? આજ્ઞા। શ્રવણ કાવડ લઈને જતો હતો, તો આમાંથી કયો શબ્દ લખીશું આપણે? શ્રવણ। અક્ષર સારા કાઢવા જોઈએ, તો આમાંથી કયો શબ્દ આવશે? ક્ષ વાળો, અક્ષર, બરાબર? પ્રશ્ન નંબર 3, શ્ર, જ્ઞ અને ક્ષ વાળા અન્ય શબ્દો લખો અને વાંચો। તો શ્રવણ, શ્રમ અને જ્ઞાન આ બાજુ 3 શબ્દ લખેલા છે અને સામે તમને 2 લીટી આપેલી છે। પહેલીમાં લખો યજ્ઞ, લખવાનું છે અને સાથે સાથે બોલવાનું પણ છે, યજ્ઞ। આશ્રમ, આશ્રમ। શ્રાવણ, શ્રાવણ। ક્ષાર, ક્ષને કાનો ક્ષાર। જ્ઞાન લખેલું છે, તેની સામે લખો વૃક્ષ, વૃક્ષ। પ્રજ્ઞા લખો, પ્રજ્ઞા। હવે આ બાજુના મેં તમને 6 શબ્દ લખાવ્યા, જિજ્ઞા,
अक्षय अने अक्षर आ सामी जा आ शब्दों की सामे जे बे बे लीटी आपेली छे त्यां तमारे शब्दों जाते लखवाना छे। आवड़े तो वांधो नहीं, नतर मैं अहीं लखेला छे श्रद्धा, क्षत्रिय, श्रीधर, आज्ञा, विज्ञान अने श्रीकांत। तमारे कोशिश करवानी, जाते आवड़े तो लखवाना, नहींतर अहींथी मैं लखेला छे ए शब्दों लखी नाखवाना। आगळ प्रश्न नंबर 4, नीचे आपेला शब्दों वाँचो अने ते शब्द आवतो होय तेवुं वाक्य बनावानुं छे। बराबर बाळ मित्रों, तो आपणे शरूआत करीशुं। ઉદાહરણ તમને આપેલું છે ઉંદર, તો સામે વાક્ય પણ બનાવેલું છે નાના ઉંદરની હિંમત જોઈ બિલાડી ભાગી ગઈ, તો ઉંદર શબ્દ આમાં આવી ગયો। એ જ રીતે બીજું આપણે હવે વાક્ય લખવાની શરૂઆત કરીશું। ઉદાહરણ પ્રમાણે પહેલું વાક્ય છે ગામ, તો તમે કોઈ પણ વાક્ય બનાવો તો તેમાં ગામ શબ્દ આવવો જોઈએ। રામપુર એક સુંદર ગામ છે, બરાબર, તો આમાં ગામ આવી ગયું, તો તમારે ત્યાં લખવાનું છે ગામની સામે રામપુર એક સુંદર ગામ છે। બીજું રસ્તો, તો લખો બીજું વાક્ય, રસ્તા પર ઉંદરો હતા, રસ્તા પર ઉંદરો હતા। ત્રીજું પૈસા, તો લખો વાક્ય, ગામ લોકોએ પૈસા આપ્યા નહીં, ગામ લોકોએ પૈસા આપ્યા નહીં। ચોથું વાંસળી, વાંસળી વગાડવાથી ઉંદરો ભાગી ગયા, લખો વાંસળી વગાડવાથી ઉંદરો ભાગી ગયા। પાંચમું છે રૂપિયા, લખો સામે વાક્ય, વાંસળીવાળાને 1000 રૂપિયા આપ્યા, વાંસળીવાળાને 1000 રૂપિયા આપ્યા। છઠ્ઠું આગળ, તો આગળ શબ્દ આવો જોઈએ એવું વાક્ય આપણે બનાવવાનું છે, તો લખો બાળમિત્રો, રસ્તામાં આગળ નદી છે, રસ્તામાં આગળ નદી છે। તો તમે જોઈ શકો છો કે આપણે જે 6 વાક્ય બનાવ્યા એ 6 વાક્યમાં જે શબ્દ આપેલો છે તે વાક્યમાં આવે જ છે। તો એ રીતે બાકીના બીજા 6 વાક્ય છે ટોપી, નદી, કબાટ, બાગ, ડગલો અને છોકરું, તો આ વાક્ય તમારે જાતે બનાવવાના છે। મેં અહીં લખેલા છે, પણ તોય તમે થોડી મહેનત કરજો અને જાતે લખી શકો તો લખજો। પ્રશ્ન નંબર 5, નીચેના વાક્યો ગોઠવીને ફરીથી લખો, તો અહીં જે આડાવડા થઈ ગયા છે કે ગામ હતું એક, તો આવું તો વાક્ય હોય નહીં, તો આપણે વાક્યને વ્યવસ્થિત અને સીધું ગોઠવવાનું છે। તો શું વાક્ય બને, એક હતું ગામ, લખો એક હતું ગામ। બીજું છે જ્યાં ત્યાં ઉંદર જુઓ, તો લખો જ્યાં જુઓ ત્યાં ઉંદરો, જ્યાં જુઓ ત્યાં ઉંદરો, બરાબર। ત્રીજું વાક્ય છે આમ તો જુઓ ચું ચું ચું, આમ તો જાઓ ચું ચું ચું, તો એનું સીધું વાક્ય શું બનશે, લખો આમ જાઓ તો, આમ જાઓ તો ચું ચું ચું। ચોથું દેખાવાના સુખેથી, તો આપણે તેનું સીધું વાક્ય લખવાનું છે સુખેથી ખાવા ન દે, બરાબર, લખો સુખેથી ખાવા ન દે। પાંચમું, છઠ્ઠું અને સાતમું, આ વાક્ય તમારે જાતે ગોઠવીને સીધું લખવાનું છે। એક આવ્યું બહાર છોકરું, તો શું આવશે, એક છોકરું બહાર આવ્યું, ડૂબી રખેને પાણીમાં છોકરા જાય, તો શું આવશે, રખેને છોકરા પાણીમાં ડૂબી જાય। બીજે તું હવે ગામ જા, તો તેનું સીધું વાક્ય શું થાય, હવે તું બીજે ગામ જા। તો તે 3 વાક્યો તમે જાતે લખી લો। પછી આગળ છઠ્ઠો પ્રશ્ન છે, નીચે આપેલ ચિત્ર જુઓ, દરેક વિશે 2-2 વાક્ય લખો, તો તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5, 6, 7, 8,
बराबर आठ चित्र आपेला छे, तो तेमाथी हूँ तमने चारनू लखावीश अने चारनू तमारे पोतानी जाते लखवानू छे। पहलू चित्र छे फुग्गो, तो तेनी विशे आपणे बे वाक्य लखीशुं। लखो पहलू वाक्य, आ फुग्गो छे, आ फुग्गो छे। लखो बीजू वाक्य, ते आकाशमां उड़े छे, ते आकाशमां उड़े छे। बीजू चित्र छे मोबाइलनुं, तमने बधाने बहु ज गमतो हशे मोबाइल जोवो, बराबर ने? आखो दिवस मोबाइल जोता हशो, पण मोबाइल बहु जोवाय नहीं, आपणी आँखो खराब थई जाय। तो मोबाइल विशे आपणे बे वाक्य लखीशुं, आ मोबाइल छे। लखो पहेलुं वाक्य, आ मोबाइल छे। बीजुं वाक्य, मोबाइल द्वारा एक बीजा साथे, मोबाइल द्वारा एक बीजा साथे वातचीत थाय छे। त्रीजो छे यज्ञनो कुंड, तो लखो आपणे जवाब, आ यज्ञ कुंड छे, आ यज्ञ कुंड छे। श्री राम ए, बीजું વાક્ય લખો, શ્રી રામ એ અશ્વમેઘ, શ્રી રામે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો, શ્રી રામે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો। ચોથું ચિત્ર શેનું છે? પતંગનું। તમને બધાને પતંગ ઉડાડવાની મજા આવે છે, પતંગ ઉડાડવી ગમે છે, તો આપણે તે વાક્ય લખીશું। મજા આવે છે ને બાળ મિત્રો? તો આપણે પતંગ વિશે બે વાક્ય સરસ મજાના લખીએ। લખો પહેલું વાક્ય, પતંગ આકાશમાં ઉડાડવામાં આવે છે, પતંગ આકાશમાં ઉડાડવામાં આવે છે। બીજું વાક્ય લખો, ઉત્તરાયણના દિવસે આકાશમાં રંગબેરંગી પતંગ હોય છે। હવે આગળ બેટનું ચિત્ર છે, તો બેટ દળે તમે છોકરાઓ રમતા હશો, તો તેના વિશે તમારે બે વાક્યો જાતે લખવાના છે। પછી સાયકલ, તો સાયકલ પણ બધા ચલાવતા હશો, સાયકલ ચલાવવાની મજા આવે બધાને, તો આપણે સરસ મજાના બે વાક્યો તો લખી શકીએ ને સાયકલ ઉપર। હા, પછી તો ટીવી આવી ગયું, વાહ ભાઈ, ટીવીની તો બહુ મજા આવે છે તમને બધાને, ટીવીમાં તો સરસ સરસ સમાચાર, કાર્ટૂન, ફિલ્મો જોતા હશો ને તમે, તો ટીવી વિશે પણ તમારે બે વાક્ય લખવાનું છે। પછી છેલ્લું ચિત્ર છે ગાંધીજીનું, ગાંધીજીને ઓળખો છો બધા? એ આપણા રાષ્ટ્રપિતા છે, ખબર છે ને? તો આપણે તેમના વિશે પણ બે વાક્ય લખવાના છે, તે તમે જાતે લખશો અથવા તો અહીં મેં લખેલા છે ચારે ચારના, તમે જોઈ શકો છો, ત્યાંથી તમે લખી લેજો, બરાબર? આગળ અમે ચાલો ચકાસીએ, તો આખો પાઠ તમે લખ્યો, અમે તમને કેટલું યાદ રહ્યું શું એ આપણે ચકાસવાનું છે અને લખવાનું છે। તો ફરીથી પ્રશ્ન નંબર એક, વાંસળીવાળો વાર્તા પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો। લખો પહેલો પ્રશ્ન, ગામ લોકોને સાનો ત્રાસ હતો? તો લખો જવાબમાં, ગામ લોકોને ઉંદરોનો ત્રાસ હતો, ગામ લોકોને ઉંદરોનો ત્રાસ હતો। બીજો પ્રશ્ન છે, ઉંદરોના ત્રાસથી બચવા ગામ લોકોએ શું ઉપાય કર્યો? ઉંદરોથી બચવા ગામ લોકોએ શું ઉપાય કર્યો હતો? તો આપણે જવાબમાં લખવાનું છે, તમને બધાને ખબર છે ને શું કર્યું હતું? માછલીવાડાને બોલાવ્યો, તેને 1000 રૂપિયા આપ્યા, બરાબર ને? તો લખો આપણે જવાબમાં,
त्रास थी। बचवा, ઉંદરોના ત્રાસથી બચવા ગામ લોકોએ વાંસળીવાળાને કહ્યું। ઉંદરોના ત્રાસથી બચવા ગામ લોકોએ વાંસળીવાળાને કહ્યું, તને હજાર રૂપિયા આપીશું પણ તું આ ઉંદરોને લઈ જા। ઉંદરોના ત્રાસથી બચવા ગામ લોકોએ વાંસળીવાળાને કહ્યું, તને હજાર રૂપિયા આપીશું પણ તું આ ઉંદરોને લઈ જા। ત્રીજો પ્રશ્ન, વાર્તામાં બતાવ્યા સિવાય ઘરમાં બીજા કયા સ્થાનોમાં ઉંદરો રહેતા હશે લખો। તો લખો આપણે જવાબમાં, વાર્તામાં બતાવ્યા સિવાય ઘરમાં ઉંદર દર બનાવીને રહેતા હોય છે। વાર્તામાં બતાવ્યા સિવાય ઘરમાં ઉંદર દર બનાવીને રહેતા હોય છે। ચોથું, ઉંદરો ઘરમાં શું શું નુકસાન કરે છે? તો આપણને બધાને ખબર જ છે કે ઉંદર આપણા ઘરમાં શું શું નુકસાન કરે છે। તો લખો જવાબમાં, ઉંદરો ઘરમાં પુસ્તકો કાપે અનાજ બગાડે તેમજ વસ્તુની તોડફોડ કરતા હોય છે। ઉંદરો ઘરમાં પુસ્તકો કાપે, અનાજ બગાડે તેમજ વસ્તુની તોડફોડ કરતા હોય છે। પાંચમો પ્રશ્ન, બધા ઉંદરો ઘરમાંથી બહાર નીકળી વાંસળીવાળાની પાછળ જવા લાગ્યા, શા માટે? આપણને બધાને ખબર જ છે શા માટે ઉંદરો તેની પાછળ જવા લાગ્યા। તો લખો આપણે જવાબમાં, વાંસળીવાળાએ વાંસળી વગાડી તેથી બધા ઉંદરો ઘરોમાંથી બહાર નીકળી વાંસળીવાળાની પાછળ જવા લાગ્યા। આગળ છે પ્રશ્ન નંબર 6, વાંસળીવાળો બાળકોને શા માટે પોતાની સાથે લઈ ગયો? તો લખો જવાબમાં, ગામ લોકોએ પૈસા આપવાની ના પાડી તેથી વાંસળીવાળો બાળકોને પોતાની સાથે લઈ જવા લાગ્યો। ગામ લોકોએ પૈસા આપવાની ના પાડી તેથી વાંસળીવાળો બાળકોને પોતાની સાથે લઈ જવા લાગ્યો, બરાબર? છઠ્ઠા પ્રશ્નનો જવાબ લખી લીધો હશે, હવે આવશે પ્રશ્ન નંબર 7, વાંસળીવાળાએ શું શું પહેરેલું છે? તો લખો જવાબમાં, વાંસળીવાળાએ લાલ ટોપી અને પીળો ડગલો પહેરેલો છે
प्रश्न सात लखाई गयो, हवे आवशे प्रश्न नंबर आठ। ऊपर थोड़ू आछू देखाय छे एटले तमारी नोटबुक में जोई शको तमे, वासळीवाळो बाळकोने लईने क्यां जाय छे? लखो जवाब में वासळीवाळो, वासळीवाळो बाळकोने लईने, बाळકોને લઈને નદી તરફ જાય છે। વાસળીવાળો બાળકોને લઈને નદી તરફ જાય છે, બરાબર। હવે આઠે આઠ પ્રશ્નનો જવાબ આપણે લખી લીધા। હવે આવશે પ્રશ્ન નંબર બે। નીચેના વિધાનો ખરા છે કે ખોટા? નીચેના વિધાનો ખરા છે કે ખોટા તેની નિશાની કરવાની છે। પહેલું છે, સ્ટેજ આછું દેખાય છે એટલે તમે તમારી નોટબુકમાં ધ્યાન આપજો, હું વાંચું ત્યાં। ગામ લોકોએ વાંસળીવાળાને આખરે રૂપિયા આપવા પડ્યા, તો પહેલું વાક્ય કેવું આવશે? સાચું। બીજું વાક્ય લખો, વાંસળીવાળા બધા ઉંદરોને કોથળામાં પૂરીને લઈ ગયો। એવું કર્યું હતું, બધા ઉંદરને કોથળામાં પૂરીને લઈ ગયો, તો વાક્ય કેવું આવશે? ખોટું આવશે। ત્રીજું, મદારીની થેલીમાં વાંદરો છે। વાક્ય કેવું પડશે? ખોટું પડશે। મદારીની થેલીમાં શું હોય છે? સાપ। ચોથું વાક્ય, મદારીને મૂછો છે। સાચું કે ખોટું? સાચું ને? તો લખો આ ચોથું વાક્ય સાચું। આવ્યો મૂછાળો મદારી, બજાવો બચ્ચો તાલી, બરાબર ને? એવું જ છે ને? તો મદારીને મૂછો હોય જ ને, તો વાક્ય કેવું આવશે? સાચું। પાંચમું વાક્ય, ગામમાં બધી જગ્યાએ ઉંદરો દેખાતા હતા, તો પાંચમું વાક્ય પણ કેવું આવશે? સાચું આવશે। ઉંદરનો ત્રાસ વધી ગયો હતો એટલે બધી બાજુ માત્ર ને માત્ર ઉંદરો જ દેખાતા હતા। પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દ પરથી વાક્યો બનાવીને લખો। તો તમને ખબર છે કે અહીં જે શબ્દ આપેલા હોય તેનો ઉપયોગ વાક્યમાં થવો જોઈએ। પહેલું છે ચાંદો, તો લખો પહેલું વાક્ય, રાત્રે આકાશમાં, રાત્રે આકાશમાં ચાંદો દેખાય છે, રાત્રે આકાશમાં ચાંદો દેખાય છે। બીજું વાક્ય, સૂરજ, સૂરજ ભણવામાં, સૂરજ છોકરાનું નામ પણ હોઈ શકે ને, તો લખો આપણે, સૂરજ ભણવામાં ખૂબ હોશિયાર હતો, સૂરજ ભણવામાં ખૂબ હોશિયાર હતો। ત્રીજું છોકરા, તો છોકરા શબ્દ વાક્યમાં આવવો જોઈએ। લખો બાળ મિત્રો, બધા છોકરા, બધા છોકરા રમત રમતા હતા, બધા છોકરા રમત રમતા હતા। ચોથું છે પેટી, લખો પેટીમાં પણ ઉંદરો હતા, પેટીમાં પણ ઉંદરો હતા। પાંચમો શબ્દ છે ચું ચું ચું, લખો પાંચમું વાક્ય, ઉંદર ચું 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 બોલે છે, ઉંદર ચું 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 બોલે છે, બરાબર। તો આ પાંચે પાંચ વાક્યો લખાઈ ગયા હશે તમારે। આગળ આવશે પ્રશ્ન નંબર ચાર, આપેલ ચિત્રને જોઈ દરેક વિશે બે બે વાક્યો લખવાના છે, બરાબર। તો પહેલું ચિત્ર શેનું છે? ચગદોળનું। તમે બધા મેળામાં જાઓ છો, ચગદોળમાં તો બેસતા હશો ને, તો આપણે હવે તે ચગદોળ વિશે લખવાનું પણ છે। તો લખો પહેલી લીટીમાં, આ ચગડોળ છે, આ ચગડોળ છે। બીજું, મેળામાં, બીજી લીટીમાં લખો, મેળામાં અલગ અલગ, મેળામાં અલગ અલગ ચગડોળ હોય છે, મેળામાં અલગ અલગ ચગડોળ હોય
छे। लखो त्रीजू, त्रीजी लीटी में बाळकोने चगडोळ खूब गमे छे। बाळकोने चगडोळ खूब गमे छे। तो आ रीते चगडोळ विषे त्रण वाक्य लखो। हमें आगळ पाना नंबर 17 ऊपर जो तमे सरस मजानुं एक छोकरी तमारा जेवी ज छे, बराबर ने छोकरीओ? तो छोकरीनुं चित्र आपेलुं छे, तो एना विषे आपणे लखीशुं। लखो पहेली लाइन में आ छोकरी छे, आ छोकरी छे। बीजू वाक्य, तेने गुलाबी रंगनू, तेने गुलाबी रंगनू टी शर्ट पहेर्यू छे। तेने गुलाबी रंगनू टी शर्ट पहेर्यू छे। लखो त्रीजू वाक्य, તે પિયાનો વગાડે છે। આ છોકરી છે, તેને ગુલાબી રંગનું ટી શર્ટ પહેર્યું છે, તે પિયાનો વગાડે છે, બરાબર? આ ત્રણે ત્રણ સુંદર વાક્યો અક્ષરે લખી નાખો, સુંદર અક્ષરે। હવે આવશે પ્રશ્ન નંબર 5। નીચેના વાક્યો સારા અક્ષરે લખો। તો નીચે તમને જે ખાલી જગ્યા આપેલી દેખાય છે વાક્યની બાજુમાં, ત્યાં તમારે મિતેશ વિજ્ઞાન વિષય ભણે છે, તો એ જ વાક્ય તમારે સામાન્ય લીટીમાં સુંદર અક્ષરે લખવાનું છે। તો આ પાંચે પાંચ વાક્યો જોઈ જોઈને લખવાના છે સુંદર અક્ષરે, અને સાથે સાથે વાંચતું પણ જવાનું છે। પ્રશ્ન નંબર 6। નીચેનું કાર્ટૂન જોઈ તમારી નોટબુકમાં આ કાર્ટૂન ફરીથી દોરો। તો તમારી પાસે બીજી નોટ હોય તેમાં તમારે આ રીતે ગોળ રાઉન્ડ કરવાનું, પછી ઉપર નાના બે ગોળ કરવાના, એ રીતે તમને અલગ અલગ જો પહેલું બીજું ત્રીજું ચોથું પાંચમું અને છઠ્ઠા સ્ટેપે સરસ મજાનું કાર્ટૂન અંદરનું તૈયાર થઈ જાય છે। આ કાર્ટૂન તમારે તમારી નોટમાં, કોઈ પણ નોટ હોય તેમાં દોરવાની કોશિશ કરવાની છે। આ કાર્ટૂન તમારે તમારી જાતે દોરવાનું છે નોટબુકમાં, શેમાં? તમે નોટબુક હોય, કોઈ પણ લખતા હોય, અથવા તો ચિત્રપોથી હોય, ચિત્ર દોરવાનું કોરું કાગળ હોય, તેમાં સરસ મજાનું કાર્ટૂન દોરી નાખજો, બરાબર ને બાળમિત્રો? આગળ પ્રશ્ન નંબર 7। આપેલા શબ્દો ફરીથી લખો। તો પાના નંબર 18 ઉપર તમને શબ્દો આપેલા દેખાય છે, બરાબર? તો આ બધા શબ્દો તમારે વાંચતું જવાનું છે અને ફરીથી લખવાના છે। તો હું વંચાવું એ રીતે મારી સાથે સાથે વાંચો અને લખજો પછી, બરાબર? પહેલું છે ખટારો, પીપળો, લીમડો, લેલું, રંધો, હથોડી, મારી સાથે સાથે બોલજો, હથોડી, વૃક્ષો, કડીઓ, નિષેધ, યંત્ર, આશ્રમ, યજ્ઞ, શિક્ષક, પૈસા, રસ્તો, ટોપી, વિજ્ઞાન, વિષય, કૃષ્ણ, ઋષિ, ફુગ્ગા, નિમેષ, કૃણાલ, ખુશ્બુ, ચિત્રો, ઉંદર, કિંજલ, વાંસળી, બરાબર? તો પ્રશ્ન નંબર 7માં તમને જે આ પ્રશ્નો શબ્દો આપેલા દેખાય છે, તો આ બધા શબ્દો સામે તમને જગ્યા પણ દેખાતી હશે। તો તે ખાલી જગ્યામાં તમારે જે રીતે આ સાઈડ અક્ષરો વળાંક આપીને લખેલા છે, એ જ રીતે તમારે આ સાઈડ શબ્દો વ્યવસ્થિત અને સુંદર અક્ષરે લખવાના છે અને સાથે સાથે બોલતું પણ જવાનું છે। તો બાળમિત્રો, અહીં આપણો પાઠ પહેલો, બરાબર? પાઠ પહેલો શરણાઈ, ઢોલક અને રંગ,
पूर्ण थाय छे तो तमे तमारी नोटबुक में व्यवस्थित अने सुंदर अक्षरे आ आखो पाठ पूरी नाख्यो हशे अने आ वीडियो में तमने मजा आवी हशे। आभार, अस्तु।